नमस्कार विद्यार्थी मित्रों, पुनरावर्तन सीरीज में परीक्षा में खूब उपयोगी मुद्दाओं धोरण 6 विज्ञान टेक्नोलॉजी प्रश्नों उत्तर आपो जे 2 मार्क्स में पूछाय छे तेनी वात आपणे करवानी छे। मित्रों आगळ में आपणे तफावत जोड़का जोड़ो अने मार्क्स 2 ना भाग 1 जोयो हतो, आजे आपणे भाग 2 जोवानो छे। तो आप सब विद्यार्थी मित्रों आगळना पण वीडियो जुओ। मित्रों आप सबनू बोर्ड से हेलो गुरुजी यूट्यूब चैनल में खूब खूब स्वागत है। मित्रों जो आप हमारी चैनल सब्सक्राइब न करी तो सब्सक्राइब कर बेल आइकॉन दबाई देंजों, जेथी परीक्षा ने लगता खूब ज अगत्यना वीडियो अपना सुधी पहुँची रहे। अने साथे साथे आपने विज्ञान समाज गणितना खूब ज अगत्यना वीडियो पण अपना सुधी पहुँची रहे। अमारी वेबसाइट हेलो गुरुजी blogspot.com पर पण तमने विज्ञान विषय तथा अन्य विषयना वीडियो मळी रहेशे। तो अमारी चेनलनी एक वक्त जरूर मुलाकात लो। तो चलो मित्रों आपणे हवे 24मो प्रश्ननी वात करीशुं। तो 24मो प्रश्न छे लोखंडना उपयोगो जणावो। तो लोखंडनो कचरो क्रेन पर लगाड़वाथी चुंबकथी अलग करी शकाय छे। क्रेन पर लोखंडनो कचरो एटले के चुंबक लगाड़वामां आवे तो लोखंडनो कचरो दूर करी शकाय छे। लोखंडनी सपाटीवाळा कबाट के रेफ्रिजरेटर पर लगाववामां आवता स्टिक्स पर जरूरी माहिती सचवाई रहे छे अने शोधवी नथी पड़ती। एटले के आवुं स्टिक होय तेनी पाछळ लोखंड होय ते लगाड़ी दईए तो जरूरी माहिती चोटाड़ी शकाय छे। होका यंत्रमां दिशा जाणवा माटे तेनो उपयोग थाय छे। विद्युत उपकरणो जेवा के वॉशिंग मशीन, फ्रीज, टीवी, मोबाइल वगैरह में पण चुंबकनो उपयोग थाय छे। स्पीकर में चुंबकनो उपयोग थाय छे। चुंबकना गुणधर्मो जणावो। तो चुंबक बे छेड़ा होय छे, बे ध्रुवो होय छे। चुंबकनो चुंबकत्व सौथी वधु तेना ध्रुवो पर होय छे। मित्रों आमां बे छेड़ा होय छे चुंबकना तेने ध्रुवो कहे छे अने वधु चुंबकत्व तेना छेड़ा तरफ होय छे। मुक्त रीते लटकेला गज्य चुंबक हमेशा चोक्कस दिशा में स्थिर थाय छे। ते चोक्कस दिशा कई छे? उत्तर अने दक्षिण दिशा। कई दिशा में स्थिर थाय मित्रों? उत्तर अने दक्षिण दिशा में स्थिर जाय छे। चुंबकना असमान ध्रुवो एकबीजाने आकर्षे छे, ज्यारे समान ध्रुवो एकबीजाने अपाकर्षे छे। एटले के एन अने एन आवे तो अपाकर्षण थाय। शुं थाय मित्रों? अपाकर्षण। अने एन अने एस आवे तो शुं थाय मित्रों? आकर्षण थशे। गजिया चुंबकने केवी रीते सुरक्षित राखवामां आवे छे? गजिया चुंबकने सुरक्षित राखवा माटे तेना विरुद्ध ध्रुवो साथे रहे तेम तेने जोड़ीने राखवामां आवे छे। विरुद्ध ध्रुवो एटले के अहींया एन होय तो अहींया शुं होय? एस। आवी रीते विरुद्ध ध्रुवो साथे रहे ते रीते जोड़ीने राखवामां आवे छे। तेमने लाकड़ाना टुकड़ाथी छूटा पाड़ी बन्ने छेड़े नरम लोखंडनी पट्टीओ मूकीने राखवामां आवे छे। चुंबकनी शोध केवी रीते थई? एवुं कहेवाय छे के प्राचीन ग्रीस देशना मेग्निस नामनो भरवाड रहेतो हतो। ते घेटा बकराने नियमित रीते चरावा माटे नजीकना पहाड़ पर लई गयो। प्राणीओनुं ધ્યાન રાખવા એક લાકડી સાથે રાખતો હતો। લાકડીના છેડે એક લોખંડનો નાનો ટુકડો લગાડેલો હતો। એક દિવસ પહાડના કોઈ પથ્થર સાથેથી લાકડી છૂટી પડવા માટે ખૂબ જ બળ લગાડ્યું, જેથી તે આશ્ચર્ય થયું। એને એવું લાગ્યું કે લાકડી ખડક સાથે આકર્ષાઈ ગઈ છે। કુદરતી ચુંબક હતું તે। શું હતું મિત્રો? કુદરતી ચુંબક। ભરવાડને લાકડીની લોખંડની ટોચને આકર્ષતી હતી તે રીતે ચુંબકની શોધ થઈ છે। ચુંબકના કોઈ પણ બે ગુણધર્મ જે આપણે આગળ જોઈ ગયા તે જ છે મિત્રો। દિશાઓ જાણવા માટે હોકા યંત્રનો ઉપયોગ કેવી રીતે થાય છે? તો હોકા યંત્ર દિશાને અંકિત કરેલા વર્તુળાકાર ચંદો હોય છે। ચંદા પર ચુંબકીય સોય ક્ષમક્ષિતિજ સમતલમાં ભ્રમણ કરે છે અને તે ધરી પર ગોઠવેલી હોય છે। ચુંબકીય સોય હંમેશા કઈ? ઉત્તર દક્ષિણ દિશામાં સ્થિર થાય છે। દિશાઓ જાણવા માટે હોકા યંત્રને ફેરવી ચુંબકીય સોયને ઉત્તર ધ્રુવ પર લગાવેલી દિશા ગોઠવવાથી હોકા યંત્રનો ચંદો સાચી દિશા દર્શાવી શકે। આ રીતે અજાણ્યા સ્થળે હોકા યંત્રનો ઉપયોગ થાય, જેમ કે રણમાં, મદ દરિયાની વચ્ચે, તો આ દિશાનો ઉપયોગ થાય છે। ચુંબકત્વ ચુંબકનું ચુંબકત્વ કઈ રીતે નાશ પામે? ખૂબ અગત્યનો પ્રશ્ન છે મિત્રો કે ચુંબકત્વ કઈ રીતે નાશ પામે? તો ચુંબકને ગરમ કરવાથી, ચુંબકને વારંવાર પછાડવાથી, ચુંબકને હથેળી જેવા સાધનો વડે ટીપવાથી, બે સમાન ધ્રુવો એકબીજાની નજીક લાંબો સમય રાખવાથી
चुंबकत्व नाश पामे छे। खूब अगत्यनो प्रश्ननो जवाब छे मित्रो के चुंबक ने शू करवाथी, गरम करवाथी, वारंवार पछाड़वाथी, हथोड़ी जेवा साधनोथी टीपवाथी अने समान ध्रुवो एकबीजाने नजीक राखवाथी चुंबकत्व नाश पामे छे। अपाकर्षण ए चुंबकत्वने खातरीपूर्वकनी कसोटी छे अथवा चुंबकनी साची कसोटी आकर्षण नहीं परंतु अपाकर्षण छे। केवी रीते खबर पड़े मित्रों? कारण छे तो कारण समझिए। बे चुंबको असमान ध्रुव वच्चे अपाकर्षण थाय छे, तेमज चुंबक अने लोखंड वच्चे पण आकर्षण थाय छे। आती बे पदार्थों वच्चे आकर्षण थवाथी बे पदार्थों क्यूँ चुंबक छे ते चोक्कस माहिती मळती नथी। कारण के लोखंडनो टुकड़ो होय अने चुंबक होय तो पण आकर्षण पामे, तेथी आपणने चोक्कस माहिती मळती नथी। परंतु अपाकर्षण बे चुंबकना समान ध्रुवो वच्चे ज थाय छे। आम लोखंड ने चुंबक वच्चे अपाकर्षण थतुं नथी। आथी बे पदार्थों वच्चे अपाकर्षण थाय त्यारे बन्ने चुंबक छे एम खातरीपूर्वक कही शकाय छे। 32मो सवाल पहला जो तमे अमारी चैनल सब्सक्राइब न करी तो सब्सक्राइब करी बेल आइकॉन दबावी देजो अने साथे साथे वीडियो गमे तो चोक्कस लाइक करी आपजो। दिशा जाणवा माटे वपराता होका यंत्रनी चुंबकीय सोयनो उपयोग लेवामां आवे छे। तो चुंबकीय सोय एक समक्षितिज समतल में छूटती फरी सके तेम धरी पर गोठवेली उत्तर ध्रुव अने दक्षिण ध्रुव दिशा बतावे छे। आ परथी दिशाओ जाणी शकाय छे, तेथी दिशा जाणवा माटे होकायंत्र में चुंबकीय सोयनो उपयोग थाय छे। आगळनी वात करीए मित्रों, नीचेनामांथी चुंबकीय वस्तु अने बिनचुंबकीय वस्तुनुं वर्गीकरण करो। तो बॉल पेन बिनचुंबकीय वस्तु छे, चावी ए लोखंडनी चावी ए चुंबकीय ने आकर्षे छे, दीवासळी ए बिनचुंबकीय छे, तांबानो पात्र ए बिनचुंबकीय छे, निकलनुं पात्र ए चुंबकीय छे। याद राखजो, निकल ए चुंबकने आकर्षे छे, काच ए बिनचुंबकीय छे, रेती ए बिनचुंबकीय छे, लोखंड ए चुंबकने आकर्षे छे, एल्युमिनियम बिनचुंबकीय छे, टाकनी ए आकर्षे छे तेथी चुंबकीय, कोबाल्ट पण आकर्षे छे अने खिल्ली आकर्षे छे, पत्थर ए बिनचुंबकीय छे, ज्यारे सोय लोखंडनी बनेली होय ते चुंबकीय छे। भारे वरसादथी शुं समस्या सर्जाय छे? जो भारे वरसाद पड़े तो कई कई समस्या सर्जाय, तो भारे वरसादथी घणी बधी समस्या सर्जाय, जेम के नदीओ सरोवरो तळावमां जलस्तर वधी जाय छे, एटले के पाणी वधी जाय छे। ते थवाथी पाणी एक मोटो विस्तार में फैलाय, पूरना परिणामे पूर आवे। शुं आवे मित्रों? पूर आवे। खेतरो जंगलो गामडा अने शहेरोने पाणीथी डुबाड़ी सके छे। आपना देशमां पूरथी पाक पालतू प्राणी संपत्ति अने मानव जीवन ने शुं थाय छे मित्रों? नुकसान थाय छे। जळचक्र एटले शुं? तो जमीननी सपाटी पर रहेला वरसाद रूपी पाणी महासागरमां पाछुं पहोंची जाय छे। आ प्रकारे पाणी पृथ्वीनी ઉપરની સપાટીથી બાષ્પ સ્વરૂપે વાતાવરણમાં જાય છે। પાણી વરસાદ કરા બરફના સ્વરૂપે પુનઃ આવે છે અને અંતમાં ફરીથી મહાસાગરમાં પહોંચે છે। પાણીના આ પ્રકારના ચક્રને શું કહેવાય છે મિત્રો? જળચક્ર કહે છે। સમુદ્ર તથા જમીનની વચ્ચે જળચક્ર એક નિરંતર પ્રક્રિયા છે। આ જમીન પર પાણીની જરૂરિયાત જાળવી રાખે છે। પાણીનો જથ્થો ઘટતો જાય છે। પાણીનો જથ્થો શું કામ ઘટતો જાય છે? પૃથ્વી પર ઉપલબ્ધ પાણી એકમાત્ર નાનો ભાગ વનસ્પતિ પ્રાણી અને મનુષ્ય માટે ઉપયોગમાં લેવાય છે। મોટા ભાગે પાણી મહાસાગરમાં આવેલું છે જેનું શુદ્ધ વાપરી શકાતું નથી। જ્યારે ભૂગર્ભ જળનું સ્તર વધારે ઘટી જાય છે ત્યારે ભૂગર્ભ જળ વધુ ઉપયોગ કરી શકાતો નથી। પૃથ્વી પર પાણીનો જથ્થો સમાન રહે છે પરંતુ ઉપયોગ માટે હાજર પાણીનો જથ્થો અત્યંત સીમિત છે। મિત્રો, પાણીનો જથ્થો તો કેવો છે? સમાન છે, પરંતુ જે આપણે ઉપયોગ કરવાનું છે તે પાણી કેવું છે? સીમિત છે। વધારે વપરાશના કારણે તે ઘટી રહે છે। 37મો સવાલ મિત્રો જોઈએ, કાર્બન ડાયોક્સાઇડ કયા કારણોસર ઉત્પન્ન થાય છે? તો બંધ રૂમમાં કોઈ પદાર્થ સળગાવતા ખૂબ કાર્બન ડાયોક્સાઇડ એકઠો થાય છે। વનસ્પતિ અને પ્રાણીઓ શ્વસન ક્રિયા દરમિયાન ઓક્સિજન વાપરે અને કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન કરે છે। વનસ્પતિ અને પ્રાણી પદાર્થોને સળગાવવાથી પણ કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે। ટાયર, લાકડા, કપડું, પ્લાસ્ટિક આ વગેરે સળગાવીએ ત્યારે કાર્બન ડાયોક્સાઇડ ઉત્પન્ન થાય છે। 38મો સવાલ,
પાણી આપણને વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ, કારણ આપો. તો વિવેકપૂર્ણ ઉપયોગ માટે પૃથ્વીના 2/3 ભાગ પાણીથી ઢંકાયેલો છે, પરંતુ એનો ખૂબ નાનો ભાગ પૃથ્વી પર ઉપલબ્ધ મનુષ્ય, વનસ્પતિ અને પ્રાણીઓ માટે ઉપયોગી છે. જો દરિયાનું જે પાણી છે ને મિત્રો, એ ખારું છે ને ખારું પાણી આપણને ઉપયોગી નથી. પાણીની માંગ પ્રતિદિન વધી રહી છે. વસ્તી વધારાની સાથે પાણીનો ઉપયોગ કરનારા લોકો સંખ્યા પણ વધારો થાય છે. ખાવાની વસ્તુઓના ઉત્પાદન અને ઉદ્યોગમાં પણ પાણીની વધારે જથ્થાનો ઉપયોગ થઈ રહ્યો છે. આવા જ કારણોથી વિશ્વના મોટા ભાગોમાં પાણી ઘટી રહ્યું છે. આથી આવશ્યક છે પાણીનો આપણે કેવો વિવેકપૂર્ણ ઉપયોગ, એટલે જરૂર પડતું પાણી જ ઉપયોગ કરવો જોઈએ. તમારા ઘરમાં પીવાનું પાણી ક્યાંથી અને કેવી રીતે આવે છે? ઘરમાં પીવાનું પાણી ગામ કે શહેર મોટી ટાંકીમાંથી પાઇપલાઇન દ્વારા, કૂવા કે બોરના કૂવામાં રહેલા પાણીને ઇલેક્ટ્રિક પંપ દ્વારા મોટી ટાંકીમાં ભરવામાં આવે છે. કેટલાક સ્થળે નદી, સરોવર, તળાવના પાણીને ઇલેક્ટ્રિક પંપ દ્વારા મોટી ટાંકીઓ ભરવામાં આવે છે. પાણીને શુદ્ધ કરવાના પાઇપ દ્વારા આપના ઘર સુધી પહોંચે છે. પાણીનો વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. આ આપણે ઉપર જોઈએ તે જ બેઠો જવાબ આવશે. પાણીનો આપણે વિવેકપૂર્ણ ઉપયોગ કરવો જોઈએ. 41મું પવનચક્કીનો ઉપયોગ જણાવો. તો ટ્યુબવેલમાંથી પાણી બહાર કાઢવા, અનાજ દળવાની ઘંટી ચલાવવા, વિદ્યુત ઉર્જા ઉત્પન્ન કરવા માટે પવનચક્કીનો ઉપયોગ થાય છે. વાવાઝોડા દરમિયાન શું થાય છે? તો વાવાઝોડા દરમિયાન ખૂબ જ ઝડપથી પવન ફૂંકાતો હોય છે, ઝાડને મૂળ સહિત ઉખાડી દે છે અને ઘરના છાપરા પણ ઉડાડી દે છે. ઘણીવાર વાવાઝોડા દરમિયાન ખૂબ જાનમાલનો નુકસાન થાય છે. ફેક્ટરીઓ શા માટે લાંબી ચીમની ધરાવે છે? ફેક્ટરીઓ બળતણનું દહન થવાથી ધુમાડો ઉત્પન્ન થાય છે. આ ધુમાડો થોડા વાયુ અને ધૂળના રજકણો ધરાવે છે. તે મોટાભાગે કેવા હોય? નુકસાનકારક હોય છે. એટલા માટે જ ધુમાડાને આપણે નાકથી દૂર લઈ જવાથી ફેક્ટરીઓ લાંબી ચીમનીઓ ધરાવે છે. હવાના ગુણધર્મો, પરીક્ષામાં પૂછાય તેવો પ્રશ્ન છે મિત્રો, હવાના ગુણધર્મો લખો. તો દરેક સજીવને જીવવા માટે હવા જરૂરી છે. ગતિ કરતી હવાને પવન કહે છે. પવનની વ્યાખ્યા, ગતિ કરતી હવાને પવન કહે છે. હવા જગ્યા રોકે છે. આપની આસપાસ બધે હાજર છે. હવાને રંગ નથી. હવાને આરપાર જોઈ શકાય છે, એટલે કે તે પારદર્શક છે. 45મો સવાલ, હવાનું બંધારણ સમજાવો. 2માંથી 1 સવાલ વારંવાર આવે છે. તો હવામાં કેટલાક વાયુઓ, પાણીની વરાળ, ધૂળના રજકણો હોય છે. હવામાં રહેલા વાયુઓ મુખ્યત્વે નાઇટ્રોજન, ઓક્સિજન અને થોડા પ્રમાણમાં કાર્બન ડાયોક્સાઇડ અને બીજા ઘણા વાયુઓ રહેલા હોય છે. જો કે વિવિધ સ્થળોએ હવાના બંધારણમાં ફેરફાર હોઈ શકે છે. સામાન્ય રીતે હવા નાઇટ્રોજન, ઓક્સિજન ધરાવે છે. આ બે વાયુઓ 99% ભાગ, એટલે કે 78% ભાગ નાઇટ્રોજન અને 21% ભાગ ઓક્સિજન ધરાવે છે, અને 1%માં બાકીના બધા જ, એટલે કે કાર્બન ડાયોક્સાઇડ અને થોડા બીજા વાયુ તથા ધૂળના રજકણો આવેલા હોય છે. મિત્રો, આગળની વાત કરીએ તો 46મો પ્રશ્ન આપણે ભાગ 3માં જોઈશું. ભાગ 2 સંપૂર્ણ જોઈ, 2 વખત જોઈ, તમારી નોટમાં લખો, એટલે દરેક પ્રશ્ન મોઢે થઈ જાય. વિડીયો જોવા બદલ થેન્ક યુ વેરી મચ. જય હિન્દ, જય ભારત. ભાગ 1 જોવાનો બાકી હોય તો એ પણ જોઈ લેજો.